હેલો ફ્રેન્ડ્સ, બધા કેમ છો? બધાને ગુડ મોર્નિંગ. મિત્રો, આજે પર ગુજરાતના ભૂગોળમાં આપણે આઠમો પાર્ટ જોઈએ છીએ, લેક્ચર 8મો જોઈએ છીએ. બરોબર, રણ પ્રદેશ આપણે ગયા લેક્ચરમાં ચાલુ કરી દીધું છે. બરોબર છે. આપણે લાસ્ટ લેક્ચરમાં મિત્રો કચ્છનું મોટું રણ વિશે ચર્ચા કરી હતી. આપણે ખાલી એટલું જ ચર્ચા કરી હતી કચ્છના મોટા રણ વિશે. ગુજરાતના રણ પ્રદેશમાં જો કચ્છનું મોટું રણ છે, કચ્છનું નાનું રણ અને સૂરજબારી, આ ત્રણ વસ્તુ મેઇન છે. બરોબર છે. પછી કંઈ આવતું નથી, એટલે આપણે રણ પ્રદેશ આજે આપણે આ લેક્ચરમાં પૂરો થઈ જશે. પછી આપણે દરિયા કિનારો ચાલુ કરી દઈશું. બરોબર છે. આપણે આટલા ટોપિક આપણે કચ્છના મોટા રણમાં આપણે જોયા હતા. આજે આપણે મિત્રો કચ્છનું નાનું રણ જોવાનું છે. તમે ફોટોમાં જોઈ રહ્યા છો. હવે કચ્છનું નાનું રણ છે મિત્રો. હવે સમુદ્રના ઉંચકાઓ નદીઓના નિક્ષેપણથી આ રણનું નિર્માણ થયું છે. કચ્છના મોટા રણમાં કેવું હતું કે તમને ખબર હતી કે ભાઈ ત્યાં મધ્યકાળમાં સિંધુ નદી વહેતી હતી. પછી તે પેલો તીવ્ર ભૂકંપ આવ્યો હતો 1819માં રોજ, એટલે એ આખું નદીના પ્રવાહની દિશા બદલાઈ ગઈ. એટલે એના કારણે આખું રણ જેવું થઈ ગયું. હવે આ કચ્છનું નાનું રણ છે કઈ રીતે થયું? ભાઈ સમુદ્રના ઉંચકાવ અને નદીઓના નિક્ષેપણથી આ રણનું નિર્માણ થયું છે. હવે વિશ્વનું એકમાત્ર એવું રણ છે કે જ્યાં મીઠું બને છે. તમને ખ્યાલ છે કે મિત્રો અહીંયા મીઠું ભરપૂર પ્રમાણમાં મળી આવે છે. બરોબર છે, કચ્છના નાના રણમાં. ઓકે. પછી મિત્રો આ રણ સફેદ રણ તરીકે પણ જાણીતું છે. કચ્છનું સફેદ રણ છે, જે આ નાનું રણ છે, અને કચ્છનું સફેદ રણ પણ કહેવામાં આવે છે. તમે ફોટામાં જોઈ રહ્યા છો. હવે ભારતમાં જોવા મળતું એકમાત્ર ગધેડાનું અભયારણ્ય અહીં આવેલું છે. આ અભયારણ્ય ઘુડખર અભયારણ્ય તરીકે કહેવાય છે. મિત્રો, આપણી ચેનલમાં એક વિડીયોઝ પણ આવેલા છે અભયારણ્ય ઉપર. ભારતમાં આવેલા તમામ મોટા અભયારણ્ય છે, એ પણ જોવાનું ન ભૂલશો મિત્રો. એમાં બહુ મહત્વના આપણે અભયારણ્ય વિશે ચર્ચા કરી છે. તો મિત્રો, આ ઘુડખર અભયારણ્ય છે, બરોબર, તમે સાંભળેલું જ છે. એ ક્યાં આવેલું છે? આ ગધેડાનું અભયારણ્ય છે, એ કચ્છના નાના રણમાં આવેલું છે. બરોબર, જે ભારતમાં એકમાત્ર એવું છે. હવે ચોમાસાના વરસાદથી પાણી આવતા સુરજબારી પરના ટેકરા પર જંગલી ગધેડા એટલે ઘુડખર આશરો લે છે. આ તો એક એ વાત થઈ. બરોબર. હવે મિત્રો આ કચ્છના નાના રણની બસ આ વાત થઈ. કચ્છના મોટા રણમાં આપણે શું જોયું હતું કે ભાઈ ત્યાં રણોત્સવ યોજાય છે. પછી ઘણી વસ્તુ આપણે જોઈતી. ભાઈ મોટા રણની પશ્ચિમે સિરક્રીક આવેલું છે, અને આપણે બાણગંગા તરીકે ઓળખવામાં આવે. એ બધી મોટા રણની આપણે ટોપિકની ચર્ચા કરીએ. તે આપણે નાનું રણ અહીંયા પૂર્ણ થાય છે. હવે આપણે જોઈએ છીએ મિત્રો સૂરજબારી. અહીંયા સુરાજબારી થઈ ગયું, સૂરજબારી છે. ઓકે, ખરેખર હવે સૂરજબારી આપણે જોઈએ. કચ્છના નાના રણને આગળ વધતું અટકાવતી કુદરતી રચના એટલે સૂરજબારી. કચ્છના રણને આગળ વધતું અટકાવતી કુદરતી રચના એટલે સૂરજબારી. હવે આ સૂરજબારી છે શું? જો કચ્છના અખાતનું પાણી નીચાણવાળી જગ્યામાંથી પસાર થઈ કચ્છના નાના રણમાં અને ત્યારબાદ નળ સરોવરમાંથી પસાર થઈ અંતે ખંભાતના અખાતને મળે છે. હવે જે કચ્છનું રણ છે જ્યાં પૂર્ણ થાય, બરોબર છે, એ નીચાણવાળી જગ્યામાંથી પસાર થઈ એનું અખાતનું પાણી છે ત્યાં નીચાણવાળા વિસ્તારમાં થઈ અને ક્યાંથી થાય છે? નળ સરોવરમાંથી પસાર થઈ ખંભાતના અખાતને મળે છે. તમને ખ્યાલ જ છે ખંભાતનો અખાત ક્યાં આવેલો છે? એ મળે છે. એટલે આ વિસ્તારનું શું કહેવાય છે? સૂરજબારી કહેવાય છે. મિત્રો, સૂરજબારીમાં એટલો બે ટોપિક હતા. બરોબર છે. હવે કચ્છના રણનું ક્ષેત્રફળ જોઈએ. એમાં આપણે બંને આવી જશે. કચ્છનું મોટું રણ છે, કચ્છનું નાનું રણ છે. હવે કચ્છનું રણ કુલ ક્ષેત્રફળ કેટલું છે? આ એક્ઝામમાં પૂછાઈ શકે. બહુ મોસ્ટ ટાઈમ 27,200 ચોરસ કિલોમીટર. 27,200 ચોરસ કિલોમીટર. જેમાં મોટું રણ છે એ 22,500 ચોરસ કિલોમીટર છે, અને નાનું રણ છે એનું કેટલું છે? 4700 ચોરસ કિલોમીટર. કચ્છનું મોટું રણ કેટલું? 22,500, અને નાનું છે એટલું 4700 ચોરસ કિલોમીટર. બરોબર છે. હવે મોટા રણની લંબાઈ કેટલી છે? 256 કિલોમીટર. ખૂબ જ મોટું છે મિત્રો. અને પહોળાઈ કેટલી? 128 કિલોમીટર. હવે કચ્છનું નાનું રણ જોઈએ તો એની લંબાઈ કેટલી છે? 128 કિલોમીટર. અને પહોળાઈ કેટલી છે? 16 થી 64 કિલોમીટર. તો મિત્રો આ થઈ આ ક્ષેત્રફળ. મિત્રો ખાસ યાદ રાખી લેજો, આ એક્ઝામમાં આના ઉપરથી એકને એક પ્રશ્ન આવશે જ તે. તો મિત્રો આ થઈ કચ્છના રણની ક્ષેત્રફળની વાત. હવે આપણે મિત્રો નેક્સ્ટ લેક્ચરમાં અહીંયા આપણે ગુજરાતનો રણ પ્રદેશ પૂર્ણ થાય છે. આમાં બહુ કંઈ જાજુ હતું નહીં. બરોબર છે. નેક્સ્ટ લેક્ચરમાં આપણે મિત્રો ગુજરાતનો દરિયા કિનારો જોવાનું છે. દરિયા કિનારામાં આપણે એમાં પણ આવશે આપણે કેમ ડુંગરાળ પ્રદેશમાં જોયું, મેદાની પ્રદેશમાં કચ્છનો, સૌરાષ્ટ્રનો, તળ ગુજરાત, મધ્ય ગુજરાત, એવી રીતે કચ્છના દરિયા કિનારામાં પણ કચ્છનો દરિયા કિનારો, મધ્ય દક્ષિણનો ગુજરાત, સૌરાષ્ટ્રનો દરિયા કિનારો, ગુજરાતનો મધ્ય દક્ષિણ ગુજરાતનો દરિયા કિનારો, એ રીતે દરિયા કિનારો આવશે. એમાં પણ આપણે 2 થી 3 લેક્ચર થશે. પછી આપણે આખું નદીઓ વિશે આપણે ચર્ચા કરીશું. બરોબર છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ રાખીએ. થેન્ક યુ સો મચ.